ભેંસ વેચવાની છે સાવ વ્યાજબી ભાવે નારાયણભાઈને વિડીયો પૂરો જોતા રહેજો, ટોટલ માહિતી મળી જશે તમને। વિડીયો સારો લાગે તો લાઈક શેર, આવા વિડીયો દરરોજ જોવા ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। આ ભેંસ તાત્કાલિક વેચવાની છે નારાયણભાઈને સાવ ઓછી કિંમતમાં। ભેંસના વેતરની વાત કરું તો ચોથા વેતરની અંદર આ ભેંસ છે। સારી ભેંસ, સાચવેલી અને સારી ભેંસ છે। બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જોઈ આ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ભેંસ લઈ શકશો। પેલા ભેંસના માલિક નારાયણભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો। અને ભેંસ રૂબરૂ જોવા જાવ તે પહેલા ભેંસના માલિક નારાયણભાઈનો કોન્ટેક કરજો, કેમ કે ભેંસ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે। આ ભેંસ 1 મહિનાની કાચી છે, એટલે કે વ્યાવાની અંદર માત્ર 1 મહિનાની વાર છે। આગળના વેતરમાં ભેંસનું એક ટાઈમનું દૂધ 5.5 લીટરથી 6 લીટર દૂધ હતું। વિડીયોની અંદર તમે ભેંસ ક્લિયર કટ જોઈ રહ્યા છો। તાત્કાલિક આ ભેંસ વેચવાની છે, માત્ર 1 મહિનાની કાચી, ચોથું વેતર અને 5.5 થી 6 લીટર દૂધ। કિંમતની વાત કરું તો 65,000માં આ ભેંસ વેચવાની છે। કિંમત અંદાજિત છે, હજુ રૂબરૂ સ્થળ ઉપર નારાયણભાઈ થોડો ઘણો ફેરફાર પણ કરી દેશે, કિંમત ફિક્સ નથી। ભેંસ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા અને કલ્યાણપુર તાલુકાની અંદર તમને આ ભેંસ જોવા મળશે। ભેંસ લેવી હોય તો નારાયણભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો। યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી ભેંસ લઈ શકશો। વિડીયો નીચે નારાયણભાઈ નામ 785999 વાળા નંબર પર ફોન કરી આ ભેંસ તમે લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।